हेलो फ्रेंड, वेलकम टू जीपीएससी ऑनलाइन। तो विद्यार्थी मित्रों, आ लेक्चરની અંદર આપણે શીખવાના છીએ ટાઇપફેસ। લેક્ચરની શરૂઆત કરીએ એ પહેલા થોડીક ઇન્ફોર્મેશન આપી દો। વિદ્યાર્થી મિત્રો, અગાઉનું જે આપણું લેક્ચર હતું, લેક્ચર નંબર 20 સોફ્ટવેર, લેક્ચર નંબર 21 થી લઈને લેક્ચર નંબર 22 ઓપરેટિંગ સિસ્ટમ, લેક્ચર નંબર 23 હતું કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ લેંગ્વેજ। આ બધા લેક્ચર વિદ્યાર્થી મિત્રો બોર્ડ વર્ક પર હતા, જેને આપણે ડિજિટલી સ્માર્ટ બોર્ડમાં કન્વર્ટ કરેલા છે અને એ પણ નવી માહિતી સાથે લેક્ચર એડ કરેલા છે। તો રિક્વેસ્ટ છે કે વિદ્યાર્થી મિત્રો એ લેક્ચર નંબર 20 થી લઈને લેક્ચર નંબર 23 સુધી વિદ્યાર્થી મિત્રો ફરી એક વખત રિવાઇઝ કરો। શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની। લેક્ચરનું ટાઇટલ છે ટાઇપફેસ। તો પહેલા જ વિદ્યાર્થી મિત્રો તમને ક્વેશ્ચન થશે કે ટાઇપફેસ શું છે, તો કે ટાઇપફેસ કોને કહેવાય? તો કે એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોનો સમૂહ, એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ટાઇપફેસ તરીકે ઓળખવામાં આવે છે। અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જીપીએસસી ઓનલાઈન લખેલું છે, અહીંયા પણ લખેલું છે જીપીએસસી ઓનલાઈન। એક સમાન દેખાવ ધરાવે છે એવો અક્ષરોનો સમૂહ, એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ટાઇપફેસ તરીકે ઓળખવામાં આવે છે। ઉદાહરણ તરીકે ટાઈમ્સ, એરિયલ, કુરિયર વગેરે શેના ઉદાહરણ કહી શકો? ટાઇપફેસના ઉદાહરણ કહી શકો। હવે આ ટાઇપફેસ છે એના મુખ્યત્વે બે પ્રકાર જે આપણી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે, એક છે સેરિફ પ્રકારના ફોન્ટ અને બીજા છે સાન્સ સેરિફ પ્રકારના ફોન્ટ। તો ખાસ ધ્યાન રાખીશું, ટાઇપફેસ કોને કહીશું? તો કે એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોના સમૂહ, એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ટાઇપફેસ તરીકે ઓળખવામાં આવે છે। ટાઇપફેસના મુખ્ય કેટલા પ્રકાર? બે પ્રકાર, સેરિફ પ્રકારના ફોન્ટ અને સાન્સ સેરિફ પ્રકારના ફોન્ટ। તો વિદ્યાર્થી મિત્રો, તમને ક્વેશ્ચન હશે કે સેરિફ ફોન્ટ કયા છે અને સાન્સ સેરિફ ફોન્ટ કયા છે? તો બસ એને જ આપણે બ્રીફમાં ભણવાના છે। તો પહેલા આપણે ભણીશું સેરિફ ફોન્ટ। તો કે સેરિફ પ્રકારના ફોન્ટમાં શું હોય? તો કે સેરિફ પ્રકારના ફોન્ટની અંદર અક્ષરના છેડે થોડુંક સુશોભન કરવામાં આવેલું હશે। તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા જીપીએસસી ઓનલાઈન 3 વખત લખેલું છે, પણ તમે જુઓ દરેક અક્ષરના છેડે થોડું થોડું શું કરવામાં આવેલું છે? સુશોભન કરવામાં આવેલું છે। તો આવા પ્રકારના ફોન્ટને શું કહેવામાં આવે છે? સેરિફ પ્રકારના ફોન્ટ કહેવામાં આવે છે। એવા એક્ઝામ્પલ કયા? તો કે ટાઈમ્સ ન્યુરોમનમાં લખાયેલું હોય, સેન્ચ્યુરીમાં લખાયેલું હોય, બુકમેનમાં વગેરે પ્રકારના ફોન્ટમાં લખાયેલું હોય। આ બધા ફોન્ટ કેવા પ્રકારના ઉદાહરણ થશે? સેરિફ ફોન્ટના ઉદાહરણ થશે। અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ ટાઈમ્સ ન્યુરોમનમાં લખેલું છે, આ સેન્ચ્યુરીમાં લખેલું છે, આ બુકમેન ફોન્ટમાં લખેલું છે। તો આ દરેક અક્ષરના છેડે સુશોભન છે, એટલા માટે આ કેવા પ્રકારના ફોન્ટ કહેવાશે? સેરિફ પ્રકારના ફોન્ટ કહેવામાં આવે છે। આ રીતે લખાયેલા જે લખાણ હોય છે એને સરળતાપૂર્વક આપણે વાંચી શકીએ છીએ, એટલા માટે જ સેરિફ ફોન્ટનો ઉપયોગ છાપેલા પાના માટે કરવામાં આવે છે। તેમજ મોટા પ્રમાણમાં લખાણનું વાંચન કરવું હોય તો એના માટે કેવા પ્રકારના ફોન્ટ ઉપયોગી છે? સેરિફ પ્રકારના ફોન્ટ ઉપયોગી છે। અને શોર્ટકટમાં યાદ રાખજો, સ ફોર સુશોભન, એ રીતે યાદ રાખજો કે સેરિફ એટલે સુશોભનવાળા ફોન્ટ। ત્યારબાદ એના વર્સિસમાં ભણવાનું છે સાન્સ સેરિફ ફોન્ટ। તો કે સાન્સ સેરિફમાં પહેલાં તો વર્ડ બહાર કાઢી લઈએ, સાન્સ। સાન્સનો મિનિંગ શું થાય? તો કે સાન્સ એક પ્રકારનો ફ્રેન્ચ વર્ડ છે અને એનો મિનિંગ થાય છે વગર। તો અહીંયાથી ક્લિયર થઈ જાય છે, સેરિફ એટલે સુશોભન અને સાન્સ એટલે વગર। તો કે સુશોભન વગરના ફોન્ટ એ કયા ફોન્ટ છે? સાન્સ સેરિફ ફોન્ટ છે। તો એના કેવા ઉદાહરણ છે? તો કે એરિયલમાં લખાયેલું હોય, વર્ડાનામાં લખાયેલું હોય, હેલ્વેટિકા પ્રકારમાં લખાયેલું હોય, એ દરેક ફોન્ટમાં લખાયેલું હશે, એ બધા કેવા પ્રકારના ઉદાહરણ થશે? તો ખાસ ધ્યાન રાખીશું, સાન્સ સેરિફ પ્રકારના ફોન્ટના ઉદાહરણ થશે। તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ એરિયલ ફોન્ટમાં લખેલું છે, આ વર્ડાના ફોન્ટમાં લખેલું છે અને આ હેલ્વેટિકા ફોન્ટમાં લખેલું છે। દરેક ફોન્ટના અક્ષરના છેડે ક્યાંય એવું સુશોભન દેખાતું નથી। સુશોભન વગરના ફોન્ટ છે
એટલા માટે એને કેવા પ્રકારના ફોન્ટ કહેવામાં આવે છે? સાન્સ સેરિફ પ્રકારના ફોન્ટ કહેવામાં આવે છે. તો ખાસ ધ્યાન રાખીશું. અને આનો ઉપયોગ ક્યાં થતો હોય છે? સામાન્ય રીતે મથાળું કે શીર્ષક આપવા માટે આ પ્રકારના ફોન્ટ વપરાતા હોય છે. કયા? તો કે સાન્સ સેરિફ. તો આ વિદ્યાર્થી મિત્રો લેક્ચર હતું ટાઇપફેસને લઈને. અગાઉની એક્ઝામમાં વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરમાંથી કયા કયા ક્વેશ્ચન પૂછાયેલા છે એના ઉપર એક નજર કરીએ. પહેલો જ ક્વેશ્ચન, એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોનો સમૂહ શેના તરીકે ઓળખાય છે? ટાઇપફેસ તરીકે ઓળખાય છે. ત્યારબાદ ખાલી જગ્યા પ્રકારના ફોન્ટમાં અક્ષરના છેડા પર થોડું સુશોભન કરવામાં આવેલું હોય છે. તો આન્સર યાદ રાખીશું, સેરિફ પ્રકારના ફોન્ટમાં. ત્યારબાદ ટાઈમ્સ, સેન્ચ્યુરી, બુકમેન વગેરે ખાલી જગ્યા પ્રકારના ફોન્ટના ઉદાહરણ છે. તો આપણે આન્સર યાદ રાખીશું, સેરિફ પ્રકારના, કારણ કે એમાં સુશોભન હોય છે. ત્યારબાદ આગળ વધીએ. સુશોભન વગરના ફોન્ટ એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? સાન્સ સેરિફ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન, એરિયલ, વર્ડાના અને હેલ્વેટિકા ખાલી જગ્યા પ્રકારના ફોન્ટના ઉદાહરણ છે. તો આપણે આન્સર યાદ રાખીશું, સાન્સ સેરિફ, કારણ કે આની અંદર કોઈ એમાં ડેકોરેશન હોતું નથી, કોઈ સુશોભન હોતું નથી. એટલા માટે આવા પ્રકારના ફોન્ટને શેના તરીકે ઓળખવામાં આવે છે? સાન્સ સેરિફ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વિદ્યાર્થી મિત્રો લેક્ચર હતું ટાઇપફેસને લઈને. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જોતા રહો જીપીએસસી ઓનલાઈન. થેન્ક યુ.